દર્શક મિત્રો, પાનખર પછી જેમ કુદરતના નવા વાઘા સજે છે, તેમ હોળી આપણને શીખવે છે કે જીવનમાં ગમે તેટલી નિષ્ફળતા કે પાનખર આવે પણ આશાનું વસંત અને ખુશીઓના રંગ ક્યારેય ખૂટતા નથી. ચાલો આ ધૂળેટીએ માત્ર ચહેરા જ નહીં પણ આપણા મન પણ સાફ કરીએ. ભેદભાવ, કડવાશ અને વેરઝેરને હોળીની જ્વાળામાં હોમી દઈએ અને એકતાના ગુલાલથી આખા ભારતને રંગી દઈએ. તમે જુઓ, પાનખર ઋતુમાં જ્યારે વૃક્ષો પોતાની ડાળીઓ પરથી પર્ણો ખેરવી નાખે છે, ત્યારે ડાળીએ એકદમ નગ્ન અને નિરાશ જેવી લાગે છે. પણ વસંત આવતા જ એ ડાળીઓ નવા ફૂલોના રંગ અને સુગંધથી મહેકી ઉઠે છે. બસ હોળીનો આ તહેવાર પણ આપણા જીવનમાં આવો જ બદલાવ લાવે છે. તે જીવનની નિરસતાને ઉલ્લાસમાં ફેરવી દે છે. હોળી માત્ર લાકડા સળગવાનો ઉત્સવ નથી, પણ આપણા મનના કચરાને, અહંકાર અને વેરઝેરને હોમી દેવાનો અવસર છે. ધૂળેટી માત્ર રંગ ઉડાવવાનો ખેલ નથી, પણ એકબીજાના જીવનમાં ખુશીઓના રંગો ભરવાનો સંકલ્પ છે. મિત્રો, એ રંગ માત્ર પાણી કે પાવડર નથી, પણ એ સ્નેહ અને સમતાનું પ્રતીક છે. આપણે જ્યારે ચહેરા પર રંગ લાગે છે, ત્યારે કોઈની જ્ઞાતિ જાતિ દેખાતી નથી. દેખાય છે તો માત્ર એક હસતો માનવી. ચાલો આ ધૂળેટીએ આપણે સંકલ્પ કરીએ કે આપણે માત્ર બહારના રંગોથી જ નહીં, પણ પરસ્પર પ્રેમ, ભાઈચારો અને એકતાના રંગોથી આખા દેશને રંગી દઈશું. મિત્રો, ભારતની ભૌગોલિક સીમાઓ ભલે અલગ અલગ હોય, પણ ઉત્સવનો આનંદ એક જ છે. જ્યારે આપણે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ તરફ નજર કરીએ, ત્યાં હોળીના 5મા દિવસે રંગપંચમીના ઠાઠ જોવા મળે છે, જ્યાં આખું વાતાવરણ ગુલાલથી રંગીન બની જાય છે. બીજી તરફ ગોવાના દરિયા કિનારે કોંકણી સંસ્કૃતિનો શિમગો ઉત્સવ જોશ અને ઉત્સાહ સાથે ઉજવાય છે, જેમાં લોકનૃત્યો, પરંપરાગત વાજિંત્રનો રમઝટ પણ બોલે છે. આજ તો આપણી વિશેષતા છે. ક્યાંક પાણીની લહેરખી છે, તો ક્યાંક અબીલ ગુલાલની છોડો, ક્યાંક લોકગીતોનો સૂર છે, તો ક્યાંક ઢોલ નગારાનો નાચ છે. પણ આ બધાની વચ્ચે વહેતી માનવતા અને પ્રેમની ધારા તો એક જ છે. ચાલો આ રંગ પર્વ પર આપણે પ્રતિજ્ઞા લઈએ કે આપણે એવા રંગે રંગાઈ જઈશું જેમાં કોઈ ભેદભાવ ન હોય, માત્ર માનવતા અને મૈત્રીનું જ રંગ હોય. અંતમાં એટલું જ કહીશ કે ખુશીઓના રંગોથી ભરાઈ જાય તમારું આંગણું, કોઈ દુઃખ ન રહે, બસ આટલું જ છે માંગણું. આપ સૌને ગુલાબી લાગણીઓના આ વસંતોત્સવની અનેક ગણી શુભકામનાઓ.